धोरण 12 साइंस रसायण विज्ञान प्रकरण एकना लेक्चर नंबर 14 में आज आप घन पदार्थ में उत्पन्न थती अपूर्णता एटले कि क्षति विषे बात करीशु। लास्ट लेक्चर में आप क्षति नी ऑल ओवर कई रीते भणवानू छे एनी वात करी थी, हूँ तमने बताऊँ तो आप घन पदार्थ में अपूर्णता एने क्षति नी वात करी थी। क्षति ना मुख्य बे प्रकार बिंदु क्षति अने रेखा क्षति। पछी आज बिंदु क्षति ने अपने त्रण रीते वर्गीकृत करी थी, तत्वयोगमितीय, बिन तत्वयोगमितीय अने अशुद्धि क्षति। तत्वयोगमितीय में बिन आयनीय संयोजन माटे अने आयनीय संयोजन माटे, बिन आयनीय संयोजन माटे एक क्षति ने रिक्त क्षति कहवाय, बीजी क्षति ने अंतरालीय क्षति कहीशुं। आयनीय संयोजन माटेनी आ बे क्षति ने फ्रेंकल क्षति अने शॉर्टकी क्षति तरीके ओळखीशुं। बिन तत्वयोगमितीय में धातु वधारो, धातु उणप क्षति ने अशुद्धि क्षति में आपणे NaCl में SrCl2 के CdCl2 उमेरवानी वात छे एना विशे वात करीए। तो आपणे आ याद राखवा माटे छे। हवे आनी दरेके दरेक क्षति ने आपणे विगते अभ्यास करीए। तो क्षति खरेखर छे शुं? तो घन पदार्थ में अपूर्णता ने अपने क्षति कही है। तो क्षति ए मूलभूत रीते घन पदार्थ में घटक कणों की गोठवणी में उत्पन्न थती अनियमितता है। कि भाई घन पदार्थ में घटक कणों जे रीते गोठवावा जोई एमां कंईक आडू अवडू होय, ए नियमित न होय, अनियमित होय, तो आ अनियमितता ने अपने क्षति तरीके ओळखी शकीए छीए। आवी क्षति में मुख्य बे प्रकार तरीके आपणे भणवानी छे, बिंदु क्षति अने रेखा क्षति। मुख्य बे प्रकार तरीके लेवानी छे बिंदु क्षति अने रेखा क्षति। तो बिंदु क्षति कोने कहेवाय अने रेखा क्षति कोने कहेवाय, तो आजे आपणे पहला शीखीए बिंदु क्षति। बिंदु क्षति कोने कहेवाय, तो स्फटिकमय पदार्थना स्फटिकमय पदार्थना परमाणु परमाणुमां अथवा बिंदुनी आजूबाजू आदर्श गोठवणी में उत्पन्न थती अनियमितता अथवा विचलन छे। के कोई चौक्स बिंदुनी आजूबाजू में जो आदर्श गोठवणी में कंईक अनियमितता उत्पन्न थाय तो आ क्षति ने बिंदु क्षति कहेवाय। एवी ज रीते बीजी क्षति छे रेखा क्षति। बीजी क्षतिनुं नाम छे रेखा क्षति। रेखा क्षति शुं छे? तो रेखा क्षति ए लेटिसमां बिंदुओनी समग्र हरोळमां आदर्श गोठवणी में उत्पन्न थती अनियमितता
अथवा विचलन छे। आ क्षति में आपणे मात्र बिंदु क्षति पूर्ति चर्चा करवानी छे, तेथी बिंदु क्षति ने आपणे त्रण प्रकार में वर्गीकृत करीशु। अहीं फरीथी हूँ लखूँ, आपणे भणाता ए प्रमाणे के बिंदु क्षति ए आपणे त्रण रीते वर्गीकृत करवानी छे। बिंदु क्षतिना मुख्य बे त्रण प्रकार छे। सौथी पहलू तत्वयोग मितीय क्षति, बीजी बिन तत्वयोग मितीय क्षति, અને ત્રીજી અશુદ્ધિ ક્ષતિ। તો ક્ષતિના મુખ્ય ત્રણ પ્રકાર છે, તત્વયોગમિતીય, બિન તત્વયોગમિતીય અને અશુદ્ધિ ક્ષતિ। આમાં તત્વયોગમિતીય ક્ષતિ કોને કહેવાય, બિન તત્વયોગમિતીય ક્ષતિ કોને કહેવાય અને અશુદ્ધિ ક્ષતિ કોને કહેવાય, એના વિશે જો આપણે સમજવું હોય તથા બિંદુ ક્ષતિ અને રેખા વિશે રેખા ક્ષતિ વિશે સમજવું હોય તો અહીંયા ધ્યાન રાખીએ। માનો કે એવું વિચારીએ કે એક આદર્શ ગોઠવણી છે, અને આ એકમ કોષ છે, એના દરેકના ખૂણા ઉપર ઘટક કણ છે, દરેકના ખૂણા ઉપર ઘટક કણ હાજર છે। તો બધા જ ખૂણા ઉપર જો ઘટક કણ હાજર હોય તો આને આદર્શ ગોઠવણી કહેવાય, એટલે કે ક્ષતિ ધરાવતો નથી। પણ માનો કે એવું વિચારી કે એકાદો અહીંયા વધારાનો ઘટક હાજર છે, એકાદો અહીંયા હાજર છે, અહીંયા એકાદાનું વિસ્થાપન થયેલું છે, અહીંયા એકાદાની જગ્યા ખાલી છે, તો આ બધામાં શું થયું? તો કે એક ગોઠવણીમાં અનિયમિતતા અહીંયા છે, પછી એક અહીંયા છે, પછી એક અહીંયા છે, પછી એક અહીંયા છે, તો અલગ અલગ સ્થાને અને જુદા જુદા પર્ટિક્યુલર સ્થાને છે, તો આ ક્ષતિને આપણે બિંદુ ક્ષતિ કહીશું। આ ક્ષતિને આપણે બિંદુ ક્ષતિ કહીશું। પણ માનો કે એવું વિચારીએ કે આદર્શ ગોઠવણી એના જેવી જ છે આ રીતે, અને દરેકના ખૂણે ઘટક કણ રહેલા છે, દરેકના ખૂણે ઘટક કણ રહેલા છે અને એક નિયમિત પ્રકારની ક્ષતિ કે વધારાનો એક ઘટક અહીંયા છે, એક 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 અહીંયા છે, તો એક જ પ્રકારની ક્ષતિનું આ હરોળમાં પુનરાવર્તન થયું। સમગ્ર હરોળમાં આદર્શ ગોઠવણીમાં ઉત્પન્ન થતી અનિયમિતતા, તો એક જ લાઇનમાં અનિયમિતતા આવી, એટલે આ પ્રકારની ક્ષતિને રેખા ક્ષતિ કહીશું। તો બિંદુ ક્ષતિ અને રેખા ક્ષતિ સમજ્યા પછી તત્વયોગમિતીય બિન તત્વયોગમિતીય ક્ષતિની વાત કરીએ। તો તત્વયોગમિતીય ક્ષતિ એટલે શું અને બિન તત્વયોગમિતીય ક્ષતિ એટલે શું? તત્વયોગમિતીય ક્ષતિમાં શું કહેવાય? તો ક્ષતિ બાદ તત્વયોગમિતીય પ્રમાણ જળવાઈ રહે, તો એને તત્વયોગમિતીય ક્ષતિ કહેવાય, અને ક્ષતિ બાદ તત્વયોગમિતીય પ્રમાણ ન જળવાય તો એને બિન તત્વયોગમિતીય ક્ષતિ કહેવાય। હવે એકદમ સિમ્પલી સમજીએ, માનો કે એક સંયોજનનું અણુસૂત્ર છે A2B3, એનો મતલબ એ જેમ બીનું પ્રમાણ 2:3 છે, તો
આપણે સોના ઘટકમાં વિચારીએ તો એ 200 હોય તો બી 300 હોવા જોઈએ. માનો કે ક્ષતિના કારણે એનું પ્રમાણ ઘટી જાય છે અને બીનું પ્રમાણ વિચારીએ કે ક્ષતિ ઉત્પન્ન થવાથી, હવે તત્વયોગમિતિઓ હોય ને તો 2:3 પ્રમાણ જ ઘટે. માનો કે આના 10 અણુ ઘટ્યા, સોરી એવું વિચારીએ કે આના 20 અણુ ઘટ્યા તો આના 30 અણુ ઘટવા જોઈએ. એટલે આ 180 હોય તો આ 270 હોવા જોઈએ. એટલે સૂત્ર વળી પાછું એ 180 અને બી 270 90 વડે ભાગો એટલે વળી પાછું એ 2 ને બી 3. એટલે કે તત્વયોગમિતિય પ્રમાણ જળવાય છે, પણ બિન તત્વયોગમિતિયમાં શું થાય તો એ 2 બી 3 છે એટલે એ જેમ બીનું પ્રમાણ 2:3 થાય. હવે આપણે 100 ઘટક પ્રમાણે ગુણીએ તો આને 100 ને આ 300, માનો કે આ આદર્શ પ્રણાલી છે, આ આદર્શ છે અને ક્ષતિમાં ઘટક કણ ગેરહાજર છે. હવે ક્ષતિમાં ઘટક કણ ગેરહાજર, આય 20 ગેરહાજર ને આય 20 ગેરહાજર, તો આ 180 વધ્યા અને આ 280 વધ્યા. હવે સૂત્ર થશે એ 180 અને બી 280, 00 કાઢીએ એટલે એ 18 અને બી 28, 2 વડે ભાગો એટલે એ 9 અને બી 14. તો હવે તત્વયોગમિતિય પ્રમાણ જળવાતું નથી. પહેલાં જે 2:3 હતું એ તત્વયોગમિતિય પ્રમાણ 9:14 થઈ ગયું. તો આ પ્રમાણ જળવાયું નહીં એટલે આ પ્રકારની ક્ષતિને બિન તત્વયોગમિતિય ક્ષતિ કહેશું. એવી ક્ષતિ કે જેમાં ઘટક કણોનું પ્રમાણ જળવાતું ન હોય, પહેલાં જે સૂત્ર લીધું એને એની તત્વયોગમિતિય પ્રમાણ કહેવાય. જો આ પ્રમાણ ન જળવાય તો એ બિન તત્વયોગમિતિય ક્ષતિમાં ભણવાનું, અને ક્ષતિ ગમે થાય પણ પ્રમાણ જળવાતું હોય તો એને આપણે તત્વયોગમિતિય ક્ષતિમાં ભણવાનું. એટલે આપણે 2 પ્રકારની ક્ષતિ ભણવાની છે, તત્વયોગમિતિય ક્ષતિ અને બિન તત્વયોગમિતિય ક્ષતિ. આ અશુદ્ધિ ક્ષતિ છે ને બિન તત્વયોગમિતિય, આમાં કોઈ તત્વયોગમિતિય પ્રમાણ જળવાય એવું જરૂરી હોતું નથી, એટલે આ બિન તત્વયોગમિતિય ક્ષતિ થઈ. તો પહેલી આપણે ભણશું તત્વયોગમિતિય ક્ષતિ, બીજી આપણે ભણશું બિન તત્વયોગમિતિય ક્ષતિ, અને ત્રીજી આપણે ભણશું અશુદ્ધિ ક્ષતિ. ટેક્સ્ટબુકમાં બીજી અશુદ્ધિ આપી છે, ત્રીજી તત્વ બિન તત્વયોગમિતિય આપી છે, પણ આપણે આ ક્રમ અત્યારે જાળવી રાખીએ. તો સૌથી પહેલી ક્ષતિ ભણવાની છે તત્વયોગમિતિય ક્ષતિ. તત્વયોગમિતિય ક્ષતિ એટલે એ પ્રકારની ક્ષતિ જે ઘન પદાર્થની તત્વયોગમિતિયતાને ખલેલ પહોંચાડતી નથી. આ ક્ષતિ એટલે એવી ક્ષતિ જે ઘન પદાર્થની તત્વયોગમિતિયતાને ખલેલ પહોંચાડતી નથી. એટલે કે તત્વયોગમિતિય પ્રમાણ જળવાતું હોય છે. એટલે આપણે સામાન્ય રીતે વિચારીએ તો એવું લખીએ કે તત્વયોગમિતિય પ્રમાણ જળવાય. આ ખાસ યાદ રાખીએ. હવે આ પ્રકારની ક્ષતિને આંતર અથવા ઉષ્માગતિકીય ક્ષતિ કહે છે. આ ક્ષતિને આંતર અથવા ઉષ્માગતિકીય ક્ષતિ કહે છે. તો આ ક્ષતિને આંતર ક્ષતિ અથવા તો ઉષ્માગતિકીય ક્ષતિ તરીકે ઓળખીએ છીએ. આ ક્ષતિના મુખ્ય 2 પ્રકાર છે, રિક્ત ક્ષતિ અને આંતરાલીય ક્ષતિ. પણ આ રિક્ત ક્ષતિ અને આંતરાલીય ક્ષતિ એ બિન આયનીય ઘન માટે છે. આયનીય ઘન માટે આપણે એને શોર્ટકી અને ફ્રેન્કલ ક્ષતિ માટે ઓળખશું,
એટલે તત્વયોગમિતીય ક્ષતિના જ આપણે અહીંયા બે પ્રકાર વિચારીએ. સૌથી પહેલો પ્રકાર બિન આયનીય સંયોજન માટે, અને બીજું આયનીય સંયોજન માટે. બિન આયનીય સંયોજન માટે આ ક્ષતિને બે નામથી ઓળખશો. સૌથી પહેલી રિક્ત ક્ષતિ, અને બીજી આંતરાલીય ક્ષતિ. અને આયનીય સંયોજન માટે બે ક્ષતિને ઓળખીશું. એક શોર્ટકી ક્ષતિ અને બીજી ફ્રેન્કલ ક્ષતિ. તો આપણે આમ જોવા જઈએ તો તત્વયોગમિતીય ક્ષતિમાં ટોટલ ચાર ક્ષતિ ભણવાની છે, રિક્ત, આંતરાલીય, શોર્ટકી અને ફ્રેન્કલ. ચાર ક્ષતિ ભણવાની છે, રિક્ત, આંતરાલીય, શોર્ટકી અને ફ્રેન્કલ. હવે આપણે દરેક ક્ષતિને વિગતે અભ્યાસ કરીએ. તો સૌથી પહેલું ભણીએ આપણે રિક્ત ક્ષતિ. બિનઆયનીય સંયોજન માટેની રિક્ત ક્ષતિ. રિક્ત એને ખાલી ભાગની ક્ષતિ કહેવાય, એટલે રિક્ત અથવા તો ખાલી ક્ષતિ તરીકે એને આપણે ઓળખીએ છીએ. તો રિક્ત અથવા ખાલી ક્ષતિ કોને કહેવાય? તો જ્યારે કેટલાક લેટિસ સ્થાન ખાલી હોય, જ્યારે કેટલાક લેટિસ સ્થાન ખાલી હોય ત્યારે ઉત્પન્ન થતી ક્ષતિને રિક્ત ક્ષતિ કહે છે. આ પદાર્થની ઘનતામાં ઘટાડો કરે છે રિક્ત ક્ષતિના કારણે. પદાર્થની ઘનતામાં ઘટાડો જોવા મળે છે. તો રિક્ત ક્ષતિના કારણે પદાર્થની ઘનતામાં ઘટાડો જોવા મળે છે. આ ક્ષતિને આપણે રિક્ત ક્ષતિ ઓળખીએ છીએ. પછી આંતરાલીય ક્ષતિની વાત કરીએ. તો આંતરાલીય ક્ષતિ કોને કહેવાય એને સમજીએ, અને પછી હું તમને બેની આકૃતિ આપી દઉં. તો હવે આપણે ભણીએ આંતરાલીય ક્ષતિ. આંતરાલીય ક્ષતિ કોને કહેવાય? જ્યારે કેટલાક ઘટક કણ, એટલે કે પરમાણુ, અણુ અથવા આયન, જ્યારે કેટલાક ઘટક કણો તરીકે પરમાણુ, અણુ કે આયન હોઈ શકે છે. કેટલાક ઘટક કણો, પરમાણુ, અણુ કે આયન એ આંતરાલીય સ્થાનમાં હાજર હોય, આંતરાલીય સ્થાન મેળવે ત્યારે જોવા મળતી ક્ષતિને આંતરાલીય ક્ષતિ કહે છે. આ આંતરાલીય ક્ષતિના કારણે પદાર્થની ઘનતામાં વધારો થાય છે.
પદાર્થની ઘનતામાં વધારો થતો જોવા મળે છે તો એને કઈ ક્ષતિ કહીશું આપણે? આંતરાલીય ક્ષતિ કહીશું. હવે રિક્ત ક્ષતિ અને આંતરાલીય ક્ષતિને આપણે માનો કે કોઈ ઉદાહરણથી સમજાવીએ અથવા તો કોઈ રચનાથી સમજાવીએ. માનો કે આદર્શ ગોઠવણીમાં 1 2 3 4 5 પાછા 1 2 3 4 તો આમાં શું થયું તમે જો, તો આદર્શ ગોઠવણી જે કાંઈ છે એમાં ઘટક કણો બધા જ સ્થાને હોવા જોઈએ. તમે પહેલી લાઈન જુઓ તો 5 છે, બીજી લાઈનમાં 4 જ છે, ત્રીજી લાઈનમાં એ 4 જ છે ને પછી ચોથી લાઈનમાં 5 છે. તો અહીંયા બે સ્થાને ઘટક કણો હોવા જોઈએ જે જોવા મળતા નથી, એટલે આ ક્ષતિને આપણે રિક્ત ક્ષતિ અથવા ખાલી ક્ષતિ કહીશું. એટલે આ ક્ષતિને આપણે રિક્ત ક્ષતિ અથવા તો ખાલી ક્ષતિ તરીકે ઓળખીશું. પણ આંતરાલીય ક્ષતિમાં શું થાય સમજો, એક બે ત્રણ ચાર અને પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ. તો આ બધી જ જગ્યાએ હોય ને તો આને આદર્શ કહેવાય. આ ગોઠવણી કેવી થઈ ગઈ? આદર્શ. હવે આંતરાલીય ક્ષતિમાં શું થાય? હોવા જોઈએ એટલા તો હોય જ, પણ વધારાના એક બે સ્થાને વધારાના ઘટક હાજર હોય. તો અહીંયા શું થઈ ગયું? તો આ ઘટક કણ છે એ ન હોવો જોઈએ ખરેખર અહીંયા, છતાંય છે. એટલે એકમ કોષ દીઠ અથવા એકમ કદ દીઠ ઘટકની સંખ્યામાં અહીંયા વધારો થઈ ગયો, અને ઘટકની સંખ્યા વધી એટલે ઘનતાનો વધારો થઈ ગયો. અહીંયા શું થયું? તો કે હોવા જોઈએ એના કરતાં ઓછા થયા એટલે સ્થાન ખાલી પડ્યા, અને ખાલી પડ્યા એટલે પદાર્થની ઘનતામાં ઘટાડો જોવા મળે છે. તો આ બે ક્ષતિને સમજીએ. આ બિન આયનીય સંયોજન માટેની રિક્ત ક્ષતિ અને આંતરાલીય ક્ષતિ કહીએ છીએ. હવે આપણે આયનીય સંયોજન માટેની શોર્ટકી ક્ષતિ અને ફ્રેન્કલ ક્ષતિની વાત કરીએ કે આયનીય સંયોજન માટે આયનીય સંયોજન માટે બે પ્રકારની ક્ષતિને આપણે ભણવાની છે, ફ્રેન્કલ ક્ષતિ અને શોર્ટકી ક્ષતિ. ફ્રેન્કલ ક્ષતિ અને શોર્ટકી ક્ષતિ આ બંને ક્ષતિ આપણા પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. એટલે આ બે ક્ષતિને બહુ જ વ્યવસ્થિત રીતે ધ્યાન રાખી અને ભણીએ. તો સૌથી પહેલાં આપણે ફ્રેન્કલ ક્ષતિની વાત કરીએ. ફ્રેન્કલ ક્ષતિ કોને કહેવાય? તો આ ક્ષતિ એ આયનીય ઘન પદાર્થ વડે દર્શાવાય છે, અને વધુ નાનો આયન સામાન્ય રીતે ધન આયન પોતાના સામાન્ય સ્થાનમાંથી આંતરાલીય સ્થાનમાં વિસ્થાપન થયેલ હોય છે ત્યારે તે રિક્ત ક્ષતિ પોતાના સ્થાને ઉદ્ભવે અને નવા સ્થાન ઉપર આંતરાલીય ક્ષતિ ઉત્પન્ન કરે છે. તો આ ક્ષતિ આયનીય સંયોજન વડે દર્શાવાય છે. આ ક્ષતિ આયનીય ઘનમાં જોવા મળે છે. જ્યારે એકલું પૂછાય તો આ રીતે લખવાનું. હું તમને નેક્સ્ટ લેક્ચરમાં આ બંનેનો તફાવત લખાવીશ જે મોસ્ટ આઈએમપી છે. આ ક્ષતિ આયનીય ઘનમાં જોવા મળે છે,
આ ક્ષતિ કઈ રીતે જોવા મળે? તો સામાન્ય રીતે નાના કદનો ધન આયન એ પોતાના સ્થાનમાંથી વિસ્થાપન પામી આંતરાલીય સ્થાનમાં જાય છે. આથી પોતાના સ્થાને રિક્ત ક્ષતિ, અને નવા સ્થાને, બીજા સ્થાને જ્યાં જાય એ નવા સ્થાને આંતરાલીય ક્ષતિ ઉપજાવે છે. આ ક્ષતિને વિસ્થાપનની ક્ષતિ કહે છે. આ ક્ષતિથી પદાર્થની ઘનતામાં ફેરફાર થતો નથી. પદાર્થની ઘનતામાં ફેરફાર થતો નથી. આ ક્ષતિ કેમાં જોવા મળે? તો જ્યારે ધન આયન અને ઋણ આયનના કદમાં મોટો તફાવત હોય ત્યારે આ ક્ષતિ જોવા મળે છે. ધનાયન અને ઋણાયનમાં કદમાં તફાવત મોટો હોય ત્યારે આ ક્ષતિ જોવા મળે છે. સામાન્ય રીતે કયા કયા સ્ફટિકમાં આ ક્ષતિ જોવા મળે? તો ZNS, AGCL, AGBR અને AGIમાં આ ક્ષતિ જોવા મળે છે. તો અને ખાસ યાદ રાખીએ, ફ્રેન્કલ ક્ષતિ એટલે શું? તો કે આયનીય ઘનની વિસ્થાપનીય ક્ષતિ તરીકે એને ઓળખવામાં આવે છે. અને આયનીય ઘનની વિસ્થાપનીય ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે ત્યારે એક ધન આયન પોતાના સ્થાનમાંથી વિસ્થાપન પામીને બીજી જગ્યાએ જતો રહે, તો આ પ્રકારની ક્ષતિને આપણે ફ્રેન્કલ ક્ષતિ તરીકે ઓળખીએ છીએ. ફ્રેન્કલ ક્ષતિનો આટલો ભાગ તમે આજે લખી લ્યો, પછી નેક્સ્ટ લેક્ચરમાં હું તમને શોર્ટકી ક્ષતિ લખાવીશ. શોર્ટકી ક્ષતિ લખાવી અને ફ્રેન્કલ શોર્ટકી ક્ષતિ લખી અને ફ્રેન્કલ અને શોર્ટકી ક્ષતિનો તફાવત લખીશું અને બંનેની આકૃતિ દોરીશું એટલે તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે કે ફ્રેન્કલ ક્ષતિમાં શું થાય અને શોર્ટકી ક્ષતિમાં શું થાય. આ મોસ્ટ આઈએમપી ક્ષતિ છે. આપણે આ બે ક્ષતિ, ફ્રેન્કલ અને શોર્ટકી ક્ષતિ, ખાસ યાદ રાખવાની છે. થિયરી સ્વરૂપના લખાણ સંબંધિત પ્રશ્નની અંદર, લખાણવાળા પ્રશ્નમાં તમારે ક્ષતિ પૂછાવાની શક્યતા સૌથી વધારે ગણવાની. કારણ કે આગળના ભાગમાં મેં તમને કીધું એમ કે ત્રણ પ્રકારની પેકિંગ ક્ષમતા,
અને ઘનતાની સ્વરૂપના દાખલા, આટલો જ થિયરી પોઈન્ટ છે. એટલે પછીનો થિયરી પોઈન્ટમાં આ ક્ષતિ આવશે. એટલે ક્ષતિ આપણે નેક્સ્ટ લેક્ચરમાં હું તમને શોર્ટકી ક્ષતિ લખાવી અને શોર્ટકી ક્ષતિ અને ફ્રેન્કલ ક્ષતિનો તફાવત સમજાવું. પછી આપણે અશુદ્ધિ ક્ષતિ અને બિનતત્વયોગમિતીય ક્ષતિ ભણીએ. એટલે આ ચેપ્ટર અહીંયા આપણું ભણવાનું પૂરું થશે. તો આજે જે ભણાયું એ થિયરી પોર્શન છે. ખાસ યાદ રાખો, વ્યવસ્થિત રીતે લખો અને બે વાર વાંચો એને.